विद्यार्थी मित्रों उच्चतम प्रजापति आज अपने गौण सेवा पसंदगी मंडल द्वारा लेवाय सोशियल वेलफेर इंस्पेक्टर ना पेपर नो सॉल्यूशन करवानो छे जेमा मैथ्स प्लस रीजनिंग थईने खूब घणा प्रश्नों लगभग 25 मार्क्स 25 मार्क्स जेटला प्रश्नों जे पूछाई गेला छे तो तेनी शॉर्ट ट्रिक समझवा प्रयत्न करीशुं। तमने जो कॉन्सेप्ट क्लियर हशे तमारो तो तमे खूब ज झड़पथी समझी शकशो आ प्रश्नों। तो आपणे प्रश्नों समझवा प्रयत्न करीए। सौ प्रथम प्रथम प्रश्न तरफ नजर करिए। जे संभावना जे प्रोबेबिलिटी नो प्रश्न छे मित्रों पासाने अनुलक्षीने संभावना चेप्टर नो वीडियो पण आपणे मूकेलो छे यू कैन सी तमे जोई शको छो। तो प्रश्न तरफ आपणे नजर करिए। एक समतोल पासो एक वक्त उछाड़ता बे करता मोटो अंक आववानी संभावना केटली। समतोल पासानी वात छे एक ज समतोल पासो छे ए बधा जाणीए छे समतोल पासा उपर कुल केटला अंको होय छे जे समतोल पासो धारो के एक दर्शावेलो छे तेनी 6 सपाटीओ होय छे एटले तेना उपर 1 2 3 4 5 અને 6 આ 6 અંકો હોય છે ટોટલ અંકો જે કુલ પરિણામ કહેવાય કુલ પરિણામ ટોટલ 6 મળશે એમાંથી 2 કરતા મોટો અંક હવે એમાંથી 2 કરતા મોટા અંક કયા છે તમે જાણો છો 3 4 5 અને 6 એટલે 4 અંક 2 કરતા મોટા છે 4 અંક 2 કરતા મોટા છે યુ કેન સી તમે જોઈ શકો છો એટલે જે સંભાવના આવશે સંભાવનામાં છેદમાં કુલ પરિણામ આવશે કુલ પરિણામ 6 છે માટે 6 અંશમાં આવશે 4 અંક કેમ 4 આવ્યા કારણ કે 2 કરતા મોટો અંક હોય ચાર સંખ્યાઓ છે એટલે 4 ભાગ્યા 6 નું સિમ્પ્લિફિકેશન કરીએ 2 ભાગ્યા 3 આપણો આન્સર આવી જાય 2 બાય 3 આન્સર ઓપ્શન બી જવાબ એટલે કોઈ કેલ્ક્યુલેશન ને કોઈ લાંબી ગણતરી ને ફક્ત કોન્સેપ્ટ ક્લિયર હોય તો આવો પ્રશ્ન તમે ખૂબ જ ઝડપથી કરી શકો છો તો નેક્સ્ટ ક્વેશ્ચન જે કેલેન્ડર નો પ્રશ્ન છે 18 ફેબ્રુઆરી 2005 ના રોજ શુક્રવાર છે તો 18 ફેબ્રુઆરી 2007 ના રોજ કયો વાર આવે મિત્રો એકદમ તરત જવાબ આવે કોઈ કેલ્ક્યુલેશન કરવાની જરૂર નથી તારીખ પણ એના આવે છે મહિનો પણ એના આવે છે બંને જગ્યાએ 18 તારીખ છે ફેબ્રુઆરી મહિનો પણ એના આવે છે અહીં 2005 વર્ષ છે અહીં 2007 વર્ષ છે 2007 માંથી 2005 બાદ કરીએ એટલે તરત આપણને ખ્યાલ આવે કે અહીં 2 વર્ષનો તફાવત છે એમાં કોઈ લીપ વર્ષ પણ નથી એટલે 2 વર્ષનો તફાવત હોય તો 2 ઉમેરવાના એટલે પ્રત્યેક સામાન્ય વર્ષમાં એક દિવસ એક્સ્ટ્રા આવે જે તમે જાણો છો 365 એક વર્ષમાં દિવસો હોય જેને 7 વડે તમે ભાગો તો શેષ 1 વધે છે માટે એક સામાન્ય વર્ષમાં એક દિવસ એક્સ્ટ્રા આવે અને 2 સામાન્ય વર્ષે મળે છે માટે 2 દિવસ એક્સ્ટ્રા થશે માટે 2 દિવસ આપણે પ્લસ કરી દઈશું જ્યાં છીએ ત્યાંથી તો એ શુક્રવાર છે માટે શુક્રવારમાં આપણે 2 પ્લસ કર્યા શનિ અને રવિ રવિવાર આપણો આન્સર આવશે માટે ઓપ્શન એ આપણો જવાબ એટલે આવા પ્રશ્નો તમે સરળતાથી સહજતાથી કરી શકો નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 3 જે સિરીઝનો પ્રશ્ન છે 3 7 23 95 એ પ્રમાણે એક શ્રેણી આગળ વધે છે તો અહીં ચાર ઓપ્શન આપેલા છે એમાંથી કયો જવાબ આવે નેક્સ્ટ સંખ્યા કઈ આવે એવો પ્રશ્ન છે તો એ ગાણિતિક રૂલ્સ નિયમો લાગુ પડે છે જેમાં તફાવતનો નિયમ હોય વર્ગ ઘન પ્રમાણે વધારો થતો હોય ચોક્કસ ફોર્મ્યુલા હોય એ પણ જાણવી જરૂરી છે તો અહીં આપણે નિરીક્ષણ કરો અહીં 3 છે અને 7 છે જેમ કે આપણે જાણીએ છીએ ભાઈ 3 ના ડબલ આપણે કરીએ તો 6 થાય પણ તો એ તો 7 છે એટલે 1 પ્લસ કરવો પડે એટલે 7 આવી શકે તો તે જ પ્રમાણે તે આગળ વધે છે અહીં 7 છે તો અહીં આપણે 7 2 14 અહીં તો સંખ્યા મોટી છે માટે 3 વડે ગુણીશું 7 ગુણ્યા 3 એટલે 21 થાય 21 માં 2 ઉમેરીએ છીએ તો 23 આવે છે એટલે આપણે ચોક્કસ પેટર્ન એની ખ્યાલ આવે છે કે અહીં 2 વડે ગુણ્યા 1 ઉમેર્યા અહીં 3 વડે ગુણ્યા 2 ઉમેરીએ તો એ તે જ પ્રમાણે આપણે આગળ વધીએ તો 23 ગુણ્યા 4 કરીશું પ્લસ 3 ઉમેરીશું 23 ગુણ્યા 4 એટલે 92 92 ને 3 95 તો તમે જોઈ શકો છો આવી જાય છે 95 નેક્સ્ટ સંખ્યા મળી તો 95 ગુણ્યા 5 કરવા પડે વત્તા અહીં 1 ઉમેર્યા 2 3 તો અહીં 4 ઉમેરવા પડશે 95 ગુણ્યા 5 કરીએ આપણે તો આવશે 475 475 માં 4 ઉમેરીશું એટલે 479 479 તો આપણે ઓપ્શન તરફ નજર કરીએ તો તરત જવાબ આવે સી ઓપ્શન આપણો જવાબ આવશે
तो आ प्रमाण गणी सकिए। नेक्स्ट क्वेश्चन लई आवे हमें आपणे, प्रश्न चार समझिए। मित्रों प्रश्न चार ए भूमिति नो प्रश्न छे, क्षेत्रफळ अने घनफळ ना जे प्रश्नों खास आवे छे एमां फक्त मोटा भागे फॉर्म्युला आधारित प्रश्न होय छे, जेमां घणी वखत फॉर्म्युला नो प्रश्न पण पूछाय छे। ते तमाम फॉर्म्युलाओ करवी तैयार करवी खूब ज जरूरी छे। अहीं आपणे प्रश्न जोईए, आर त्रिज्या अने एच ऊंचाई तथा एल त्रासी ऊंचाई धरावता शंकुना वक्र पृष्ठफळ नो क्षेत्रफळ केटलुं थाय। शंकुनी वक्र सपाटी नु क्षेत्रफळ मांगेलू छे, सरफेस एरिया ऑफ कोन जे कही शकाय। तो फक्त सूत्र जो याद होय तो तरत तमे आनो जवाब आपी शको छो। तो अहीं जवाब आवशे पाई आर एल, आ शंकुनी वक्र सपाटी नु क्षेत्रफळ छे। जो शंकुनी कुल सपाटी नु क्षेत्रफळ मांग्यू होय तो पाई आर कंसमां आर प्लस एल आवे। ज्यारे बे तृतीयांश पाई आर स्क्वेर हशे तो अर्ध गोळा नु घनफळ नु सूत्र छे मित्रो, ये आवे नही। એટલે ખાસ યાદ રાખવું, સૂત્ર યાદ હશે તો આવા પ્રશ્નો તરત જ તમે ગણી શકો છો। ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, જે સમાંતર શ્રેણીનો છે, ટી ફોર ઇઝ ઇક્વલ ટુ સેવન, એટલે કે સમાંતર શ્રેણીનું જે ચોથું પદ છે તે સાત છે તથા સાતમું પદ ચાર છે, તો ટી ટેન એટલે કે દસમું પદ શું થાય તે આપણે શોધવાનું છે। હવે દસમું પદ શોધવા માટે આપણે અહીં પ્રથમ પદ પણ શોધવું પડે, સાથે સાથે ડી એટલે કે તફાવત પણ શોધવો પડે। અનેક રીતો છે, પરંતુ અહીં સરળતાથી સમજીએ, જેમ કે એ ચોથું પદ સાત છે એટલે સમાંતર શ્રેણીનો વિડીયો તમે અગાઉ જોઈ શકો છો, એમાં આપણે સમજાવ્યું હતું કે ટી વન હોય ટી એન નું સૂત્ર હતું એ પ્લસ એન માઇનસ વન ઇન ટુ ડી, ચોથું પદ હોય તો એ પ્લસ થ્રી ડી લેવાના છે, તો એ પ્લસ થ્રી ડી ઇઝ ઇક્વલ ટુ સેવન તમે લખી શકો ચોથું પદ છે માટે। અહીં સાતમું પદ છે માટે એ પ્લસ એક ઓછો કરવાનો છે એટલે સિક્સ ડી, અને એની વેલ્યુ છે ચાર। આ પ્રમાણે આપણે લખી શકાય સાતમું પદ એટલે એ પ્લસ સિક્સ ડી બરાબર ચાર। હવે આનું સિમ્પ્લિફિકેશન કરીશું, માઇનસ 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 એ કેન્સલ થયા, થ્રી ડી માઇનસ સિક્સ ડી એટલે માઇનસ થ્રી ડી, અને એની વેલ્યુ મળશે સાત ઓછા ચાર એટલે ત્રણ મળશે આપણને, માટે ડીની વેલ્યુ આપણને મળી શકે માઇનસ એક। તો માઇનસ એક ડી એટલે ડિફરન્સ મળે છે, તફાવત મળે છે, હજી એની કિંમત શોધવી પડશે। એની કિંમત શોધવા માટે પ્રથમ અથવા બીજા સમીકરણમાં કિંમત મૂકીએ, ડી બરાબર માઇનસ વન લઈશું આપણે, તો એ એમના એમ ચલો થ્રી ડી છે માટે ડીની વેલ્યુ માઇનસ વન માટે માઇનસ ત્રણ થશે બરાબર સાત, માટે એ બરાબર આપણને મળશે આ ત્રણ જમણી બાજુ થાય એટલે પ્લસ થાય, એટલે એની વેલ્યુ મળે છે દસ, એટલે એની વેલ્યુ પણ મળે છે ડીની વેલ્યુ મળે છે। હવે જે આપણે શોધવાનું છે ટી ટેન, ટી ટેન એટલે એ પ્લસ નાઇન ડી, ત્યાં એની કિંમત તમે જાણો છો દસ છે, એની વેલ્યુ માઇનસ વન છે, માટે નવ ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ નવ થાય, દસમાંથી નવ જાય એટલે એક આવે, માટે આપણો આન્સર આવશે એ એટલે કે સી, આ જવાબ આવી ગયો એક। તો આ પ્રમાણે તમે સરળતાથી ગણી શકો, એટલે કોન્સેપ્ટ ક્લિયર હોવું જરૂરી છે। આ જ વસ્તુ હજી ટૂંકાથી પણ તમે ડી શોધી શકો, બીજી મેથડથી પણ સમજી લઈએ આપણે, જેમાં ડી શોધવાની એક ફોર્મ્યુલા છે મિત્રો, ટીએમ માઇનસ ટીએન છેદમાં એમ માઇનસ એન। તો ટીએમ આને ટીએમ કહીએ અને આને ટીએન કહીએ, તો ટીએમ ની વેલ્યુ થશે સાત, ટીએન ની વેલ્યુ થશે ચાર, તો એમ ની વેલ્યુ કેટલી મળે છે અહીં છે ચાર, તમે જોઈ શકો છો ટીએમ એટલે ચાર એટલે ચાર, અહીં ટી સેવન છે માટે એન ની વેલ્યુ સાત, સાત માઇનસ ચાર એટલે ત્રણ થઈ શકે, ચાર માઇનસ સાત એટલે માઇનસ ત્રણ થઈ શકે, માઇનસ માઇનસ કેન્સલ થઈ ગયા, ત્રણ એકા ત્રણ એટલે માઇનસ એક આન્સર આવી ગયો, જે બીની વેલ્યુ આપણને મળે છે તે જ કિંમત, પછી ગમે તે એ પ્લસ નાઇન ડી એટલે એ પણ શોધી શકાય, પછી ડી પણ મળી ગયા, આની અંદર કિંમત મૂકી એટલે જવાબ આવી જાય। ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન લઈએ, 2.8 કિલોગ્રામના કેટલા ટકા 35 ગ્રામ થાય, અહીં ટકાવારીનો પ્રશ્ન છે, અહીં કિલોગ્રામની વાત છે મિત્રો, અહીં ગ્રામ આપેલા છે, તો સૌપ્રથમ તો એકમ સમાન કરવા પડે, એક કિલોગ્રામ એટલે આપણે બધા જાણીએ છીએ 1000 ગ્રામ થઈ શકે, એક કિલોગ્રામ એટલે 1000 ગ્રામ, તો અહીં કેટલા આપેલા છે 2.8 કિલોગ્રામ, 2.8 ગુણ્યા 1000 કરીએ એટલે 2800 આવી જાય, 2800 ગ્રામ થાય, એક પોઈન્ટ નીકળી જાય, એક શૂન્ય ઓછું થઈ જાય, 2800 ગ્રામના કેટલા ટકા
तो કેટલા ટકા એટલે આપણે x ટકા ધારીએ છીએ અને x ટકા અને એની કિંમત આપી દીધી છે 35 ગ્રામ તો આપણે સાદુરૂપ આપીશું 2800 x ટકા એટલે x છેદમાં 100 કોઈ પણ ટકાવારીનું મૂલ્ય આપેલું એટલે છેદમાં 100 લખવા જરૂરી છે બરાબર 35 બે શૂન્ય ગયા માટે 35 છેદમાં 28 7 ગુણ્યા 5 એટલે 35 7 ગુણ્યા 4 એટલે 28 5 ભાગ્યા 4 આવે 5 ભાગ્યા 4 નું સાદુરૂપ આવે આપો એટલે 1.25 આ આન્સર થઈ ગયો આપણે ઓપ્શન તરફ નજર કરીએ તો સી ઓપ્શન આન્સર આવશે ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન લઈએ પ્રશ્ન 7 જોઈએ મિત્રો પ્રશ્ન 7 એ રીઝનિંગ નો પ્રશ્ન છે જે કોડિંગ ડીકોડિંગ ચેપ્ટર ને અનુલક્ષીને પ્રશ્ન છે સૌપ્રથમ રકમ જોઈએ A, B, C, D માં A to Z A to Z ની વેલ્યુ આપેલી છે 26 to 1 એટલે કે A ની વેલ્યુ 26 ઉલટો ક્રમ છે A1, B2, C3, D4 તે પ્રમાણે ને ઉલટો ક્રમ છે Z એ 1 લેવાનું છે એ પ્રમાણે મુજબ B માઇનસ H બરાબર U આપેલું છે B માઇનસ H બરાબર U E માઇનસ I બરાબર આપેલા છે W તે જ પ્રમાણે D માઇનસ J બરાબર આપેલા છે U અને E માઇનસ L બરાબર ક્વેશ્ચન માર્ક છે તો એકદમ સરળ પ્રશ્ન છે સૌપ્રથમ આપણે રકમને સમજવી પડશે અહીં સમજૂતી માટે મેં લખેલું જ છે A 26 B 25 C 24 તે પ્રમાણે આગળ વચ્ચેની Z 1 આવશે ઉલટો ક્રમ છે ટૂંકમાં આ ક્રમ તમને તમારે યાદ રાખવો ખાસ જરૂરી છે એ સીધો ક્રમ યાદ હશે એટલે ઉલટો ક્રમ યાદ રહી જશે જે રીતે A1, B2, C3, D4, E5, F6 એ પ્રમાણે તમારે સીધો ક્રમ યાદ રાખવાનો છે અને 27 માંથી બાદ કરો સીધો ક્રમ એટલે ઉલટો ક્રમ તમને મળી જાય જેમ કે હું તમને એક ઉદાહરણ સમજાવું E નો ક્રમ તમે શરૂઆતથી ગણો તો E નો ક્રમ 5 આવે છે 27 માંથી 5 આપણે બાદ કરીએ એટલે 22 એટલે E નો જે ઉલટો ક્રમ છે તે 22 આવશે તો આવી ગયા 22 બરાબર આવી ગયા તો એ પ્રમાણે તમે ગણી શકો સીધો ક્રમ યાદ હશે તો ઉલટો ક્રમ તમે તરત યાદ રાખી શકો અહીં સમજૂતી માટે લખેલો છે તો આપણે પ્રશ્ન તરફ જોઈએ b માઇનસ h બરાબર u આપેલા છે તો b નો ક્રમ આમાં કયો છે 25 25 h ચાલો h નો ક્રમ તમે જોઈ શકો છો 19 25 માઇનસ 19 એટલે 6 આવે તો u નો ક્રમ 6 છે તો હા છે બરાબર છે આપણી ધારણા સાચી છે તે જ પ્રમાણે હજી આપણે ચકાસણી કરીએ આગળ વધીએ e માઇનસ u E માઇનસ I છે સોરી E માઇનસ I એના બરાબર W ચલો E નો ક્રમ કયો છે જોઈ શકો છો તમે 22 I નો ક્રમ પણ જોઈ શકો છો 18 આપેલો જ છે W નો ક્રમ પણ તમે જોઈ શકો છો 4 22 માંથી 18 જાય તો 4 બરાબર છે આપણી ધારણા સાચી છે તે જ પ્રમાણે પણ તમે આ ચેક કરશો તો આવી જ જશે હવે આપણે પ્રશ્ન તરફ જોઈએ E માઇનસ L બરાબર ખાલી જગ્યા ચાલો E નો ક્રમ કયો છે જોઈ શકો છો E નો ક્રમ 22 છે માઇનસ L L નો ક્રમ તમે જોઈ શકો છો આમાં L નો ક્રમ કયો આપેલો છે 15 તો 22 માંથી 15 જાય એટલે 7 વધે ચાલો 7 ક્રમ કોનો છે તમે જોઈ શકો છો T નો માટે આપણો આન્સર આવશે T માટે T આન્સર આપણો થયો અહીં ઓપ્શન લખ્યા નથી આપણે કહી ગયા છે વાંધો નહીં ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ નજર કરીએ આપણે એ બી સી ડી માં E બરાબર 5 આનો અર્થ સીધો ક્રમ છે શરૂઆતથી ક્રમ છે E 1 B 2 C 3 D 4 એ પ્રમાણે E 5 તો E નો ક્રમ 5 છે હોટેલ નો જે કોડ આપેલો છે તે 12 છે તો લેમ્બ L A M B બરાબર ક્વેશ્ચન માર્ક ચાર ઓપ્શન આપેલા છે તો જે હોટેલ નો કોડ છે H O T E L એની વેલ્યુ 12 આપેલી છે ચલો એનો ક્રમ 5 છે આપણે દરેકના ક્રમ લખીએ એસ નો ક્રમ શરૂઆતથી તમે ગણશો તો 8 આવશે એ બી સી ડી પ્રમાણે એસ નો ક્રમ 8 આવે ઓ નો ક્રમ 15 આવે ટી નો ક્રમ 20 આવે ઈ નો ક્રમ 5 આવે એલ નો ક્રમ 12 આવે ચલો બધાનો આપણે સરવાળો કરીએ તો બધાનો સરવાળો આવશે 15 ના 23 23 ના 12 બધાનો સરવાળો આવે છે 60 આવે 60 હવે અહીં જે આન્સર આપેલો છે તે 12 છે સરવાળો આવે છે 60 બાર કેવી રીતે આવી શકે તો આપણે અંકો કેટલા છે તે ગણ્યા 1 2 3 4 અને 5 60 ભાગ્યા 5 કર્યા માટે આપણો આન્સર આવે છે 12 બરાબર છે તો આ પ્રમાણે આપણે LAMB નું પણ શોધવું પડશે
એલ એ એમ બી, એલનો ક્રમ આવશે 12, એનો ક્રમ આવશે 1, એમનો ક્રમ આવશે 13, બીનો ક્રમ આવશે 2, બધાનો આપણે સરવાળો કરી બાળ દો, 24 થી 25, 2 27 થી 28, 28 આવે. ચલો કેટલા છે, 1 2 3 અને 4 છે, એટલે 4 વડે આપણે 28 ભાગ્યા, માટે આન્સર આવશે 7. આ જવાબ થઈ ગયો 7. તો આ પ્રમાણે ગણી શકાય. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન લઈએ આપણે. પ્રશ્ન 9 જોઈએ. ખૂબ જ સમજવા જેવો પ્રશ્ન છે મિત્રો. 760 વ્યક્તિના સમૂહમાં, 760 ટોટલ વ્યક્તિ આપેલા છે, એમાં 510 વ્યક્તિ હિન્દી બોલી શકે છે. કેટલા લોકોમાંથી 510 હિન્દી બોલે છે, 360 અંગ્રેજી બોલી શકે છે. તો પ્રશ્ન છે, કેટલા વ્યક્તિ ફક્ત હિન્દી બોલી શકે છે? ખૂબ સરસ પ્રશ્ન છે. અહીં આપણે વેન આકૃતિ દ્વારા એકદમ સરળતાથી સમજવા પ્રયત્ન કરીશું. જે સમૂહ છે એમાં ટોટલ વ્યક્તિઓ છે 760, માટે આ પ્રમાણેની આકૃતિ થઈ શકે. જે પ્રથમ રાઉન્ડ આપણે દોરી છે, પ્રથમ વર્તુળ એમાં હિન્દી બોલનાર વ્યક્તિઓ હશે. જે બીજું વર્તુળ છે તેમાં અંગ્રેજી બોલનાર વ્યક્તિ હોઈ શકે. જ્યારે આ જે લંબચોરસ આકૃતિમાં દોરી છે એમાં કુલ વ્યક્તિઓ જે છે 760 આવી શકે, આ બધામાં ટોટલ થઈને 760 હોય. હવે અહીં આપણે સમજવા પ્રયત્ન કરીએ કે 510 વ્યક્તિ હિન્દી બોલે છે. સ્પષ્ટ લખી છે 510 હિન્દી બોલે છે. અંગ્રેજી કેટલા લોકો બોલે છે? તો 360 અંગ્રેજી બોલે છે. આનો અર્થ થયો કે 870 લોકો કુલ થયા હિન્દી અંગ્રેજી બોલના. તો મનમાં પ્રશ્ન થાય કે અહીં તો કુલ જે આપેલા છે વ્યક્તિઓ તે 760 છે, તો આ અંક વધી કેમ ગયો? તો એનું કારણ કે અહીં તમે જે વર્તુળાકાર આકૃતિ જોઈ શકો છો, વેન આકૃતિમાં હિન્દી બોલનારનું આ વર્તુળ છે, આ અંગ્રેજી બોલનારનું વર્તુળ છે. એમાં જે આ ભાગ બતાવેલું છે એમાં કોમન આવશે, બંને ભાષા બોલનાર આવી શકે. ટૂંકમાં હિન્દી પણ જાણતા હોય, અંગ્રેજી પણ જાણતા હોય, તે બંને ભાષા બોલનાર અંદર આવી શકે. તો હિન્દી 510 જે આપેલા છે તેમાં અંગ્રેજી બોલનાર પણ હશે. તે જ પ્રમાણે 360 જે અંગ્રેજી બોલી શકે છે તેમાં કેટલાક હિન્દી પણ બોલી શકે તેવા પણ હોઈ શકે. તો એ ખૂબ સમજવા જેવો પોઈન્ટ છે. માટે જે 870 ટોટલ આવે એમાંથી આ 760 બાદ કરીશું આપણે. કોઈ સૂત્ર વગર, વિધાઉટ ફોર્મ્યુલા આપણે સમજવા પ્રયત્ન કરીએ. આનો અર્થ કે 110 વ્યક્તિ જે આવ્યા તે બંને ભાષા બોલતા હશે. 110 લોકો બંને ભાષા બોલે, માટે આ જે વર્તુળનો જે સામાન્ય ભાગ છે એમાં 110 આવે, 110 એ બંને ભાષા બોલી શકે છે. હવે પ્રશ્ન તરફ નજર કરીએ તો કેટલા વ્યક્તિ ફક્ત હિન્દી બોલી શકે છે? તો ફક્ત હિન્દી બોલનાર વ્યક્તિઓ આટલા ભાગમાં આવી શકે. તમે જોઈ શકો છો અહીં જે દર્શાવ્યું છે તે ભાગમાં આવી શકે. ચલો હિન્દી બોલનાર કેટલા છે? 510, એમાં 110 તો આવી ગયા. 510માંથી 110 બાદ કરવાના, એટલે કેટલા લોકો આવશે? 400 લોકો આવી શકે. ફક્ત હિન્દી બોલનાર કેટલા હશે? 510 માઇનસ આ 110 બાદ કર્યા આપણે, એ 400 વ્યક્તિ ફક્ત હિન્દી બોલી શકે તેવા લોકો હશે. તે જ પ્રમાણે ફક્ત અંગ્રેજીમાં આવ્યા હોય તો પણ તમે અંગ્રેજીના છે 360, એમાંથી આપ 110 બાદ કરો એટલે 250 આવે, તે પ્રમાણે પણ ગણી શકો જો માગ્યું હોય તો. બરાબર, અહીં ફક્ત હિન્દીના પ્રશ્ન છે, માટે આપણે પ્રશ્ન અહીં પૂરો થાય છે, માટે આન્સર આવશે 400, ફક્ત હિન્દી બોલનાર. એ ગમે તે પ્રશ્ન હોય, હિન્દી બોલનાર, અંગ્રેજી બોલનાર, ફક્ત હિન્દી બોલનાર, ફક્ત અંગ્રેજી બોલનાર, બંને ભાષા જાણનાર, બધા પ્રશ્નોના જવાબ જેને આકૃતિ દ્વારા મળી શકે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, રીઝનિંગનો ક્વેશ્ચન છે, સમસંબંધનો ક્વેશ્ચન છે. પ્રથમ સંખ્યા, આ બીજી સંખ્યા, આ ત્રીજી સંખ્યા, આ ચોથી સંખ્યા, આ બંનેનો સંબંધ, ઉપરથી આ બંનેનો સંબંધ આપણે શોધવાનો છે. તો જે આ બંને સંખ્યાઓ છે તેના વચ્ચે કયો સંબંધ હશે તે શોધવા પ્રયત્ન કરીશું. તો તમે નિરીક્ષણ કરી શકો છો કે અહીં પ્રથમ સંખ્યા 3 છે, તો અહીં પ્રથમ સંખ્યા 4 છે, એક અંક વધુ છે,
અહીં બે છે તો અહીં ત્રણ છે, છ છે તો સાત છે, પાંચ છે તો છ છે, એટલે એક એક સંખ્યા વધે છે. ટૂંકમાં 1111 પ્લસ થાય છે આમાંથી, આમાં એટલે આ જવાબ આવી જાય છે. દરેકમાં પ્લસ વન કરી દઈએ અહીં પણ, અહીં ચાર છે તો પાંચ આવે, છ છે તો સાત આવે, સાત છે તો આઠ આવે, ત્રણ છે તો ચાર આવે. તો કયો ઓપ્શન આવી શકે? યુ કેન સી, તમે જોઈ શકો છો ઓપ્શન બી આપણો આન્સર આવશે, 5784. તો આ પ્રમાણે ગણી શકાય. તો મિત્રો, થોડી પ્રેક્ટિસ દ્વારા આ પ્રકારના પ્રશ્નો તમે કરી શકો ઘણા, પરંતુ એ માટે પ્રેક્ટિસની જરૂર પડે, મહેનતની જરૂર પડે, સતત અવિરતપણે મહેનત ચાલુ રાખીએ તો આપણને મેથ્સ અને રિઝનિંગ જેવા જે સબ્જેક્ટ મોટાભાગના વિદ્યાર્થીઓ કઠિન પડે છે, એ આપણે ખૂબ જ સરળતાથી, સહજતાથી આપણે આન્સર લાવી શકીએ. તો આજે આટલે સુધી જોઈએ છે. હજી બીજા જે બાકીના પ્રશ્નો છે, પાર્ટ ટુ તે નેક્સ્ટ ટાઈમ વિડીયોમાં આપણે સમાવેશ કરી દઈશું. તો આજે આટલે સુધી આપણે જોઈએ છીએ. હેવ અ ગુડ ડે.